હેલો મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું। આજની આપણી રેસીપી છે કાજુ પનીરનું શાક। તો તમે આ રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાજુ પનીરનું શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી। અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલા ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો જેથી કરીને તમને નવા વિડીયોની જાણકારી મળતી રહે। તો ચાલો કાજુ પનીરની સબ્જી બનાવવાની શરૂઆત કરી દઈએ। તો એના માટે મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને સૌથી પહેલાં આપણે અહીંયા કાજુ ફ્રાય કરી લેવાના છે। તો અહીંયા મેં 20થી 25 કાજુ લઈ લીધા છે। તો એને આપણે 30 સેકન્ડ માટે આ રીતે ચલાવતા રહીને થોડો ઉપર કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે, વધારે ફ્રાય કરવાના નથી। હવે એ જ તેલમાં આપણે પનીરના ક્યુબને ફ્રાય કરી લઈશું। તો આ રીતે ક્યુબને સેટ કરી લઈશું। અહીંયા મેં 150 ગ્રામ પનીર લઈ લીધું છે। તમારે જેટલી સબ્જી બનાવવી હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો। હવે આ રીતે હળવા હાથે પલટાવીને બધી બાજુથી થોડો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે, વધારે ફ્રાય કરવાની જરૂર નથી, થોડો હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે। હવે આપણા પનીર પણ તૈયાર થઈ ગયા છે તો એને આપણે કાઢી લઈશું। હવે એ જ તેલમાં આપણે ગ્રેવી માટેની સામગ્રી એડ કરી દઈશું। તો સૌથી પહેલાં એક તજનો ટુકડો એડ કરીશું, 3 લવિંગ, 1 તમાલપત્ર, 4 થી 5 મરી એડ કરીશું। અહીંયા મેં 10 થી 12 લસણની કળીઓ લઈ લીધી છે, 2 લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો એડ કરી દઈશું। અહીંયા તમે લસણ, આદુ અને મરચાંને તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો। એને આપણે આ રીતે અડધી મિનિટ માટે સાંતળી લઈશું અને ત્યારબાદ આપણે એમાં 3 મીડિયમ સાઇઝની ડુંગળીને મેં મોટા ટુકડામાં કટ કરીને લઈ લીધી છે તો એ એડ કરી દઈશું। ડુંગળીનો કલર થોડો ચેન્જ થઈ જાય ત્યાં સુધી એને સાંતળી લેવાની છે। તો સૌથી પહેલાં એમાં આપણે થોડું મીઠું એડ કરી દઈશું જેથી કરીને જલ્દી સંતળાઈ જાય। તો હવે ડુંગળીનો થોડો કલર ચેન્જ થવા લાગ્યો છે, તમે જોઈ શકો છો કે હલકો ગુલાબી કલરનો થઈ ગયો છે। તો હવે એમાં આપણે 3 ટમેટાં એડ કરી દઈશું, એને પણ મેં મોટા ટુકડામાં કટ કરી લીધા છે। તો હવે આપણે હલાવીને જ્યાં સુધી ટમેટાં થોડા ઢીલા ન પડી જાય ત્યાં સુધી એને સાંતળી લેવાના છે। થોડા ટમેટાં નરમ પડી જાય એટલે આપણે એને પીસી લેવાનું છે। તો હવે આપણા ડુંગળી અને ટમેટાં એકદમ નરમ પડી ગયા છે અને તમે જોઈ શકો છો કે સરસ રીતે ચડી ગયા છે। તો હવે આ મિશ્રણને આપણે ગેસ બંધ કરીને ઠંડુ કરી લઈશું અને ત્યારબાદ એને પીસી લેવાનું છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। હવે અહીંયા મેં ડુંગળી ટમેટાના મિશ્રણને ઠંડુ કરીને એક મિક્સર જારમાં લઈ લીધું છે, તમે જોઈ શકો છો કે આ રીતે એડ કરી દેવાનું છે। ત્યારબાદ તેમાં અહીંયા મેં 10 કાજુને ઠંડા પાણીમાં પલાળીને રાખી મૂક્યા હતા એ એડ કરી દઈશું। આની જગ્યાએ તમે મગજતરીના બીજ પણ લઈ શકો છો, તો તમારે 2 ચમચી મગજતરીના બીજ લઈ લેવાના છે। તો હવે આને મિક્સર જારમાં પીસી લઈશું। હવે એ જ કઢાઈમાં મેં બીજું તેલ એડ કરી દીધું છે અને ચપટી હળદર અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું। આ રીતે તેલ હલકું ગરમ થાય ત્યારે જ એડ કરવાનું છે, તેલ વધારે ગરમ ન હોય એનું ખાસ ધ્યાન રાખવું। આ રીતે તેલમાં લાલ મરચું પાવડર એડ કરી દેવાથી આપણે ગ્રેવીનો કલર સરસ આવે છે। તો આ રીતે લાલ મરચું પાવડર એડ કરીને આપણે જે સ્મૂથ પેસ્ટ બનાવી હતી એ એડ કરી દેવાની છે અને તમે જોઈ શકો છો કે તેલમાં લાલ મરચું પાવડર એડ કરવાથી ગ્રેવીનો કલર સરસ આવી જાય છે। હવે ત્યારબાદ એમાં 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને થોડું મીઠું એડ કરીશું। આ પહેલાં પણ ગ્રેવી બનાવતી વખતે પણ આપણે ડુંગળી ટમેટાં સાંતળતી વખતે પણ મીઠું એડ કર્યું હતું એટલે ધ્યાનથી મીઠું એડ કરવું। હવે એમાં આપણે અડધો કપ જેટલું પાણી એડ કરીશું, વધારે પાણી એડ કરવાની જરૂર નથી। હવે આ રીતે પાણી એડ કર્યા બાદ એને ઢાંકણ ઢાંકીને 4 થી 5 મિનિટ માટે ધીમા ગેસ ઉપર થવા દઈશું, જ્યાં સુધી આપણી ગ્રેવીમાંથી તેલ અલગ ન પડવા લાગે ત્યાં સુધી એને થવા દેવાનું છે। તો હવે તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવીમાંથી સરસ તેલ અલગ પડવા લાગ્યું છે। આ સ્ટેજ ઉપર ગ્રેવીમાંથી છાંટા બહુ ઉડે છે તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું
હવે આપણે ગ્રેવીમાંથી સરસ તેલ અલગ પડવા લાગ્યું છે. તમે જોઈ શકો છો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણી ગ્રેવી બની છે અને એકદમ ક્રીમી બની છે. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ છે. તો હવે એમાં આપણે તૈયાર કરેલા પનીરના ટુકડા એડ કરી દઈશું અને ફ્રાય કરેલા કાજુ એડ કરી દઈશું. અહીંયા તમે પનીર અને કાજુને પોતાના ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. અહીંયા હું 4 વ્યક્તિ માટે આ શાક બનાવી રહી છું, તો તમે જેટલું બનાવો એ પ્રમાણે માપ લઈ શકો છો. હવે આને આપણે ઢાંકીને 1 મિનિટ માટે ચડવા દઈશું. વધારે ચડવાની જરૂર નથી. તો 1 મિનિટ માટે થવા દઈશું. ત્યારબાદ આપણું શાક બનીને બિલકુલ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણું શાક બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ લાગી રહ્યું છે ને. આમાં જો તમારે ઉપરથી 2 ચમચી જેટલું ક્રીમ એડ કરવું હોય તો કરી શકો છો. તો હવે અહીંયા લીલા ધાણા એડ કરી દઈશ. જો તમારી પાસે કસૂરી મેથી અવેલેબલ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. અત્યારે મારી પાસે નથી તો મેં એડ નથી કરી. તો હવે આપણું શાક બિલકુલ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે સરસ કલર આવી ગયો છે. તો હવે એને આપણે આ રીતે મેં નાની કઢાઈમાં કાઢી લીધી છે અને ઉપરથી આપણે લીલા ધાણા અને કાજુથી ગાર્નિશ કરી લઈશું. તો એકદમ તમે જોઈ શકો છો કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાજુ પનીરનું શાક બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને આ પહેલાં પણ મેં કાજુ કરીના શાકનો વિડીયો બનાવેલો છે, તો તમે એ પણ જોઈ શકો છો મારી ચેનલ ઉપર. થેન્ક યુ.